વેલકમ ટુ ટેસ્ટી રેસિપીઝ। આજે બનાવીશું ઉપવાસ સ્પેશિયલ માવા ગુલ્ફી। તેમાં જોઈશે 400 ml દૂધ, મિલ્ક પાવડર, ખાંડ અને મલાઈ। હવે આપણે જાડા તળિયાવાળા વાસણમાં ખાંડ નાખીશું। આમાં આપણે ખાંડ એકલી જ નાખવાની છે, બિલકુલ પાણી નહીં નાખવાનું। જ્યાં સુધી ખાંડ ના ઓગળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું। હવે આપણી ખાંડ ધીમે ધીમે ઓગળવા લાગી છે, તેને હલાવીશું આપણે। બરાબર ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી હલાવીશું। હવે આપણે 400 ml દૂધ પાડીશું। આ દૂધ નાખવાથી તેમાં ઘટ્ટા થઈ જશે, પણ ધીમે ધીમે ખાંડ ઓગળી જશે। તેમાં આપણે મિલ્ક પાવડર નાખીશું 3 થી 4 ચમચી, અને વધારે નાખવું હોય તો વધારે નાખી શકાય। હવે તેમાં આપણે અડધી વાટકી ગળની મલાઈ લઈશું। મલાઈ ઓગળશે ધીમે ધીમે એટલે માવા જેવું કણીદાર થશે અને માવા જેવો ટેસ્ટ આવશે। અને તમે ઉપવાસ માટે ના બનાવતા હોય તો તેમાં 1 ચમચી કોર્નફ્લોર નાખી શકાય, તો જલ્દી કટ થઈ જશે। હવે તેમાં આપણે 2 થી 3 ઇલાયચીના દાણા વાટીને નાખીશું અને હલાવી લઈશું। આપણું દૂધ ઘટ થાય ત્યાં સુધી હલાવીશું આપણે। હવે આપણું દૂધ ઘટ થઈ ગયું છે, તેને એક તપેલીમાં કાઢી લઈશું ઠંડુ પડવા માટે। ઠંડુ થાય એટલે આપણે એક મોલ્ડમાં નાખીશું। હવે તેને આપણે ફ્રીઝરમાં 7 થી 8 કલાક માટે મૂકીશું। હવે આપણી કુલ્ફી તૈયાર છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો।